હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ છૂટું છૂટું અને બિલકુલ પણ ચીકણું ના લાગે એવું ભીંડા બટેટાનું ટેસ્ટી શાક બનાવવાની રેસીપી। જો તમે ભરેલા ભીંડાનું શાક ખાઈને બોર થઈ ગયા હો તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો ખૂબ જ ભાવશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, હજુ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે બાજુમાં આપેલો બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો અને તેમાં ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ભીંડા બટેટાના શાકમાં ભીંડા બિલકુલ પણ ચીકણા ન લાગે તેના માટે આપણે ભીંડાને એકવાર સારા પાણીએ વોશ કરી લેવા, ત્યારબાદ એને સરસ લૂછી 1 કલાક સુધી ડ્રાય થવા દેવા। ત્યારબાદ આપણે આ રીતે મોટા મોટા પીસીસમાં એને કટ કરી લેવા। આ રીતે મેં બટેટાને પણ મીડિયમ કટ કરી લીધા છે, બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં। હવે આપણે બટેટાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરશું। તેના માટે અહીંયા આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ એડ કરશું। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન જીરું એડ કરશું। જીરું ક્રેકલ થઈ જાય ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન હિંગ એડ કરશું। હવે આપણે કટ કરેલા બટેટાને એડ કરી સોતે કરી લઈશું। બટેટાને આપણે 2 મિનિટ સુધી ચડવા દઈશું। 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બટેટાનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે। આપણે એક બટેટાને આ રીતે કટ કરીને ચેક કરી લઈએ। એ કટ નથી થતું એનો મતલબ બટેટા કાચા છે। વધ્યું આપણે 2 મિનિટ ચડવા દઈશું। બટેટા ચડે છે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરશું। તેના માટે આપણે ખાની દસ્તામાં 8 થી 10 લસણની કળી એડ કરશું અને 1 થી 1.5 ચમચી લાલ મરચું એડ કરશું। હવે આપણે લસણ અને મરચુંને એકદમ સારી રીતે ક્રશ કરી પેસ્ટ બનાવી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા મેં મરચું અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે। આપણે આ જ રીતે આખી પાકી રાખવાની છે, બીકોઝ લસણનો ટેસ્ટ ભીંડાના શાકમાં ખૂબ જ સરસ આવે છે। પેસ્ટને આપણે નાના બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો રેડી છે આપણી લસણ અને મરચાંની પેસ્ટ બનીને। હવે આપણે બટેટાને ચેક કરી લઈએ। 2 મિનિટ થઈ ગઈ છે। બટેટા આપણા એકદમ સારી રીતે કૂક થઈ ગયા હોવા જોઈએ। ચેક કરી લઈએ કટ કરીને। તમે જોઈ શકો છો આપણે ચમચાથી આ રીતે કટ કરીએ તો આસાનીથી કટ થઈ જાય છે। આપણા બટેટા એકદમ પરફેક્ટલી કૂક થઈ ગયા છે। હવે આપણે ભીંડા એડ કરશું। ભીંડા બટેટામાં એડ કર્યા બાદ એકદમ સરસ મિક્સ કરી લઈશું અને આપણે 1 મિનિટ સુધી સોતે કરી લઈશું। તમે જોઈ શકો છો ભીંડામાં બિલકુલ પણ ચીકાશ નથી। તમારે જ્યારે ભીંડાનું શાક બનાવવું હોય એના 2 કલાક પહેલાં ભીંડાને સારી રીતે વોશ કરી, ક્લીન કરી અને કટ કરીને રાખી દેવા, ત્યારબાદ જ ભીંડાનું શાક બનાવવું। જો આ રીતે કરશો તો તમારું ભીંડાનું શાક પણ બિલકુલ પણ ચીકણું નહીં બનશે। ત્યારબાદ હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, 1/2 ટેબલસ્પૂન હળદર એડ કરશું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરશું અને બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે કવર કરીને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું। 1 મિનિટ બાદ ખોલીને ચેક કરી લઈએ। આપણે 1 મિનિટ કરતાં વધારે કવર કરીને કૂક નથી કરવાનું, બીકોઝ જો વધારે કૂક કરશો તો એમાં વરાળથી એનું પાણી બનશે અને ભીંડાનું શાક તમારું ચીકણું થઈ જશે। માટે આપણે 1 જ મિનિટ કવર કરવાનું છે। હવે આપણે તૈયાર કરેલી લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી એકદમ સરસ મિક્સ કરી લઈશું। અહીંયા મેં લસણની પેસ્ટને પછી એડ કરી છે, બીકોઝ લસણ જો આપણે તેલમાં એડ કરશું તો ભીંડા અને બટેટાને ચડતા વખતે લસણ આપણું વધારે બળી જશે અને એનો ટેસ્ટ બિલકુલ પણ સારો ન આવે। એટલે આ સ્ટેજ ઉપર એડ કરવાથી લસણનો ટેસ્ટ એકદમ સરસ ભીંડામાં આવશે અને તમને ખાવાની ખૂબ જ મજા પડશે।
હજુ આપણે ભીંડાને થોડા ક્રિસ્પી થવા દઈશું, માટે લસણનો જે કાચો ટેસ્ટ છે એ પણ બિલકુલ નહીં આવશે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ભીંડાના બટેટાના શાકને વધુ 2 મિનિટ સુધી ચડવા દેવાનું છે. ભીંડા થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. બે મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા ભીંડા અને બટેટા એકદમ સરસ છૂટા અને બિલકુલ પણ ચીકણા નથી. તો આપણું બટેટાનું શાક પરફેક્ટલી રેડી છે. હવે આપણે એને થોડો ફાઇનલ ટચ આપી દઈએ. તેના માટે 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરશું અને 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરી એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણું શાક બિલકુલ રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરશું અને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો રેડી છે આપણું એકદમ ટેસ્ટી, છૂટું છૂટું અને બિલકુલ પણ ચીકણું ના લાગે એવું ભીંડા બટેટાનું શાક બનીને આવી ગયું. તમને પણ મોઢામાં પાણી. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર બધાને ખૂબ જ ભાવશે અને 2 રોટલી બધા વધારે જ ખાશે. તમે પણ ઘરે એકવાર આ રીતે જરૂરથી બનાવજો અને કેવું બન્યું છે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.